હે ઘડાવો એવો લાડી લવર ગોંધારિયા ગોવાળું વખાણો રે સાહેબા એ લાડી લવર ગોંધરે લાડી લવર જાપલીએ ઓલા ગોવાળું વખાણો રે સાહેબા એવી નથડી એ ગડાવો માણા કે મારા વીરની પોપટ સરખી બોલી પંખી પ્યારા લાગે માણા મારા વીરના મામાજી એ પૂછું ભાણજ કેમ મોડા મારા કચ્છ પીગલ ગઢના આડા આવડા રસ્તા રસ્તા નોતા ડીઠા કોયલ બેઠી આંબલિયા એ મારો મોરાલિયા બેઠો રે ગઢને કાગરે માણારા એ હો સિલાવીરા એ તમે કોયલ ને તે ઉડાડો આપણે દે પરતાપભાઈ વીરા એ તમે કોયલ ને ઉડાડો આપણ દે એવી કોયલ માગે હારલાની જો મારો મોરલિયા હે માગે છે લડીએ લલા હાડડી રે મારા હે પરતાપભાઈ વીરા હે તમે કોયલ ને રે ઉડાડો આપણે દે હે લાડી લાવીરા હે તમે કોયલ ને રે ઉડાડો આપણે દે આપણે દે આપણે કે તીજા તીજા મંગલિયા રે વરતાય સુભાગણે રી કેવાય એ તીજે મંગલ છે નારે દાન દેવાય સુભાગણે રી કેવાય મંગલ સોના ના દાન દેવાય સુભાગણે રી કેવાય એ અમ કરી તીજા મંગલ પૂરા થાય સુભાગણે રી કેવાય શ્રી ગણેશાય નમઃ તીજા મંગલની અંદર સોનાના દાન દેવાના હતા તીજા મંગલની અંદર જે દાન આવે તે સોના સમાન દાન ગણાશે
કે ઉઠો રે ઉઠો પડિયાર ના રે કુંવર પરતાપ રાય. ચોથા રે ચોથા મંગલિયા રે પરતાય, ચોથે રે મંગલ સેનાર દાન દેવાય, ચોથે રે મંગલ કનિયાન દાન દેવાય, દાન દેશે મારે પોકરાણ ગઢ ના રાજા અજમલ રાય, એ દાન દેશે મારે પિંગલ ગઢ ના કુંવર પરતાપ રાય, એવી રે રીતે ચોથું એ મંગલિયું વર્તાય, બેસી જાઓ બેસી જાઓ પડિયાર ના રે કુંવર પરતાપ રાય. શ્રી ગણેશાય નમઃ. ચોથા મંગલી અંદર કન્યાના દાન દેવાના હતા. ચોથા મંગલી અંદર જે દાન આવે તે કન્યા દાન સમાન ગણાશે. પરતાપ રાય તમે ગણપતિ બાપાને પગે લાગ્યા એટલે મારું પણ કામ પૂરું થાય. તો એવા મારે ભાઈની ફરમાઈશને નાનકડી દીન માન ગાવી હોય જ્યારે શું કહે છે કે આંબલો એ પાક્યો આંબલીએ આજ મોર બોલા પછી સગુણા બેન આવા છોડે સંગાર એ છજીને અળવે તિયાલા કે સગુણા બેન જાંબુડો આલળી લળી જા વિવાહ વિવાહ હા વિવાહ છમયને આધારે લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે. વિવાહ હા વિવાહ ક્યાંની જોઉં છું તમારી દીકરી ક્યાંની રોવે દીકરીની જાતને એટલું રોવું સારું નહીં. વિવાહ વિવાહ હા વિવાહ મારી દીકરી રોવે એનું એક કારણ છે. વિવાહ એમાં હું રોવાનું? અમારે સસ હાતા દીકરી વિવાહ દીકરીઓ કારણે રડે કરક કરક જામ નજર મારી લ્યો જમાઈ બેઠા ને બધાય રોઈ લે. તમારા સંસ્કાર એવા વિવાહ? સંસ્કાર ની વાત જ નહીં કરવાની. વિવાહ મારી દીકરી તો મારે વાલનો દરિયો છે. વિવાહ તમારી દીકરી વાલનો દરિયો છે? અમારે પ્રતાપ કઈ મેલડીમાં નો બોકડો નથી. વિવાહ વિવાહ એવું કે અમે કીધું છે અમે દીકરી દઈને દીકરો લીધો તમારો દીકરો હોય અમારો દીકરો. હાથી પણ અમે દીકરો દઈને દીકરી લીધી છે. વિવાહ કે મોટી વાત છે. પણ વિવાહ તમે જો કે અમારે દીકરીઓ નો રોવે એનું કારણ વિવાહ અમારી શેરીમાં કેવી વાત થાય કે સગુણા તો ભાગ ખુલી જાય ભાગ સગુણા તો કોઈ હાહુ મળ્યા હાથે ભાગ જ ખુલી ગયા છે ને વિવાણ કે અંબાની માથે જગદંબા જેવા પ્રમાણ તમને એવું જોયા પછી કઈ લાગતું જ નથી. ભૂલ થાય છે વિવાણ. તમારી સોસાયટી ની બાવી એમ ને તા કેતા વિવાણ. તમારી સોસાયટી ની બાવી એવો વખાણ કરતા હતા કે સગુણા તો ભાઈ ઉગડી ગયા છે હું એને હાહુ હું એને કાકીજી હાહુ મેળાશે. સાચી વાત છે વિવાણ. હું માં કૌશલ્યા જેવા વિવાણ
આ વેવાણ તમને જોયા પછી કઈ કૌશલ્યા જેવું લાગતું જ નથી. સોખી કઈ કઈ મંત્ર ઉતરી હોય એવું લાગે છે. તમારો ભ્રમ છે વેવાણ. તમારી દીકરીના પૌણીના આવશે ને વેવાણ, તમને એ દીકરી થઈને તો માં થઈને રહેતા આવશે. તમારી દીકરીના વહુ થઈને રહે તમે સીતામજો. અમે એને છે ને હાહુ થઈને રાખશું વેવાણ. અને તમારી દીકરી કદાચ ને એના સીતા થઈને રહે ને તો અમે ચાક શાક માં કૌશલ્યા છે અને આવતા વેતને લખણ ઝલકા મળશે. અને કદાચ ને ગોપી થવાની કોશિશ કરશે વેવાણ તો અમને કોકિલા મોદી થતા વાર નહીં લાગે. તો વેવાણ જોયું તરત ખબર પડી ગઈ મને. લાગી ગયું ને વેવાણ? હા. હાલ તો જાજા કરીને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે સગુણા, તમારી આંખમાં શ્રાવણ અને ભાદરવાની એલી વર્ષે ઝીણા ઝીણા આહુડા વર્ષે સગુણા હે હે મારા કાળજાના કટકા હે મારા આંખના રતન. એટલો બધો વિલાપ ન કરાય સગુણા. હા, હજી તો તમે તમારા પિતાશ્રી ધરાવી પર ઉભા છો સગુણા. આમ ભાંગીને ભૂકો થઈ જાવ તો હજી તો તમને વેરીલાને ઘેર વળાવ્યા છે. દુઃખ દેવામાં કોઈ જાતની કસાશ નહીં રાખે હો સગુણા. તારા કર્યાવરમાં હીરા મોતી બધોય કર્યાવર કરો છો સગુણા. કર્યાવર દેવામાં કોઈ જાતની કસાશ નથી રાખી હો સગુણા. પણ કર્યાવર તો કાલે હવારે ભાંગીને ભૂકો થઈ જાય સગુણા. હે, કાસના ટુકડા તો કાલે હવારે ભાંગીને ભૂકો થઈ જાય સગુણા. હાસો કર્યાવર તો તારા માં અને બાપના સંસ્કાર છે હો સગુણા. હારા લાગે તો હાડેલાને શેડે બાંધજો અને મોળા લાગે તો મૈયર મુકતા જાયજો સગુણા. હે, તમે વેરીલાની ઘેર વળાવ્યા એટલે દુખરા તો દેવામાં કોઈ જાતની કસાસ નહીં રાખે. પણ સગુણા, જો તમે ઘૂંઘટ ઓઢીને જાવશો ને સગુણા, ઈ ઘૂંઘટમાં તમારા પિયરિયાની આબરૂ છે હો સગુણા. પિંગલગઢમાં જઈ અને ઘૂંઘટ ઉઘાડીને પાછો વળીને જોહો ને સગુણા, તો તમારું પોકરણગઢ યાદ આવી જાય હો સગુણા. હે, આ તમારી વાંધણી મિનલદેવની યાદ આવી જાય સગુણા. હે, જ્યારે જ્યારે તમારે દુઃખ પડે ને સગુણા, ત્યારે ત્યારે તમારા કર્યાવરમાં એક રામાયણનું પુસ્તક પણ મીકુશે સગુણા. હે, એક ખૂણામાં બેહી અને રામાયણના પાઠ ભણજે. પાને પાને માં જાનકીના નામ લખાયેલા છે સગુણા. માં જાનકીને દુઃખ પડાયવા દુઃખ તારે નહીં પડે હો સગુણા. હે, માં જાનકીએ તો 14 વર્ષનો વગડો વેઠો હતો સગુણા. હે, હજી એ જો સગુણા રાજા જનક જેવા હળ હાકે ને તો માં સીતા નીકળે છે. હા, ભાગવત વાવન તો ગીતા નીકળે છે સગુણા. હે, આ ઈ ધરતી છે સગુણા. હે, હું પણ જાણું છું કે તમને કઈ વાતનો ઓછો આવ્યો છે સગુણા. હે, પણ શું થાય સગુણા, કા તો વિધાતા વેરણા બની હોય અને કા તો તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય હો સગુણા. ભીતમાં ખાડો પડે ને સગુણા તો માટીથી પુરાય સગુણા. આ તો તારા અને મારા જીવતરમાં ખાડો પડ્યો છે સગુણા. હે, જી માને કંધોતર શેડાનો ઝાલનાર દીકરો ન હોય ને એ માને જઈને પૂછજો કે દીકરા વિનાનું જીવતર કેવું ધોયેલું લાગે છે સગુણા. હે, જી બેનને પાદર વળાય એવો ભાઈ ન હોય ને એ બેનને પૂછજો કે વીરા વિનાની વેદાય કેવી વહેમી લાગે છે સગુણા. ઈ કોણ જાણે એવી વેદના તો હોય તારા જેવી અભાગણ સગુણા જાણે હો સગુણા. હે, જ્યારે તારા બાપુ નગર ફરવા ગયા હતા ને ત્યારે એને નગરજનો મેણા મારતા હતા કે રાજા અજમલ તો વાંજ્યા છે. ત્યારે મેં